हाय फ्रेंड्स, हूँ शिल्पा। शिल्पास किचन रेसिपी में तमारू स्वागत है। फ्रेंड्स, आमळा एटले तो विटामिन सी नो खजानो। दररोजनु एक आमळું खावाथी घणा रोगोमां फायदो थाय छे, परंतु आमळा तो मात्र शियाळामां ज मळे छे, तेथी तेने घणी बधी अलग अलग रीते आपणे स्टोर करता होईए छे। तेमांथी एक छे आमळा केन्डी एटले के मीठी आमळा स्लाइस। तो आ आमळा स्लाइस घणी वखत काળી पड़ी जती होय छे अने सरखी बनती नथी होती। तो आजना एपिसोडमां हूँ एवी सीक्रेट टिप्स लईने आवी छुं जेनाथी आमळा स्लाइस एकदम परफेक्ट बनशे, काળી पण नहीं पड़े अने आपणे आमळाने बाफ्या विना ज बनावीशुं अने एनी अलग ट्रीक छे। तो छेल्ले सुधी जोता रहेजो। फ्रेंड्स, તમે મારી ચેનલને જે સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો નીચે જે સબસ્ક્રાઇબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારી નવી બધી જ રેસીપી તમે તરત જોઈ શકો। હું હંમેશા નવી નવી ટ્રીક સાથે નવી નવી રેસીપીસના વિડીયો લાવતી રહું છું। તો આપણે સ્ટાર્ટ કરીએ। ફ્રેન્ડ્સ, મેં અહીંયા 500 ગ્રામ આમળા લીધા છે અને સૌથી પહેલાં જોઈએ તો આમળાની પસંદગી કેવી કરવાની। તેમાં આમળા મોટા અને ડાઘ વિનાના હોવા જોઈએ અને તે કાચા ન હોવા જોઈએ। વધુ લીલા આમળા કાચા હોય છે, તો આપણે પાકા આમળાની પસંદગી કરવાની છે। હવે મેં અહીંયા પ્લાસ્ટિકનો એક ડબ્બો લઈ લીધો છે અને એને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું। હવે 2 દિવસ પછી આપણે ફ્રીઝરમાંથી કાઢીએ તો તમે જુઓ અહીંયા જે આમળા છે એકદમ પથ્થર જેવા થઈ ગયા છે। આ આમળા એકદમ પથ્થર જેવા થઈ ગયા છે અને એકદમ બરફ અંદરથી થઈ ગયો હોય ને એવો અવાજ આવશે। તો હવે આ આમળાને આપણે પાણીની અંદર રાખી દઈએ। એક વખત પાણીની અંદર રાખી અને એને ફરીથી કાઢી નાખવાનું છે। એ પાણી ઠંડુ થઈ જશે તો એ રીતે 2-3 વખત આપણે પાણી બદલાવી અને રૂમ ટેમ્પરેચર ઉપર આમળાને લઈ આવવાના છે। હવે જ્યારે રૂમ ટેમ્પરેચર ઉપર આમળા આવી જશે ત્યારે આ આમળા એકદમ સોફ્ટ થઈ જશે। હું તમને હમણાં બતાવી દઉં છું કે એકદમ સરસ આપણા આમળા જે છે એ સરસ સોફ્ટ થઈ ગયા છે। જુઓ, આ આમળા સરસ સોફ્ટ થઈ ગયા છે। હવે આ આમળાની સ્લાઇસ પણ તરત થઈ જાય છે। જુઓ, આ રીતે જે એનો વચ્ચેનો કાપો હોય ને ત્યાં પહેલી જ વખત એક જ વખત ચપ્પુની મદદથી સેજ કાપો કરી લેશું અને હાથ વડે આ રીતે કરશું એટલે સરસ થઈ જશે। હવે તમે જુઓ, આ પહેલું છે એટલે થોડું પ્રોબ્લેમ થયો છે, પરંતુ બીજી બધી સ્લાઇસ સરસ નીકળે છે। આ રીતે એકદમ સરસ નીકળી જાય છે। જુઓ, આ બધી સ્લાઇસ આ રીતે કાઢશો એટલે આરામથી અને સરળતાથી નીકળી જશે અને આમળાને બાફવાની જરાય જરૂર નહીં હોય। આમળાને નહીં બાફો એટલે જે આમળા છે એની સ્લાઇસ જરાય કાળી નહીં પડે। હવે આ આમળાની બધી સ્લાઇસ આપણે કાઢી લીધી છે। ફ્રેન્ડ્સ, ફરીથી એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આવી નવી નવી ટ્રીક સાથે નવી નવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો। હવે આપણે એક ડબ્બામાં એને આમળાને રાખી દઈશું। એની અંદર થોડા સેજ એવું મીઠું નાખીશું। થોડા પ્રમાણમાં જ મીઠું નાખવાનું છે અને 500 ગ્રામ આમળા લીધા છે એટલે આપણે 400 ગ્રામ અહીંયા ખાંડ ઉમેરીશું। ફ્રેન્ડ્સ, એક ખાસ ધ્યાન રાખવાનું છે, આ બધી પ્રોસેસ પ્લાસ્ટિકના ડબ્બામાં અથવા તો કાચના બાઉલમાં જ કરવાની છે। એની અંદર એક સિક્રેટ વસ્તુ કે જે લીંબુનો રસ છે જેનાથી આમળા કાળા નહીં પડે, તો એને બધું મિક્સ કરી અને રાખી દઈશું। આ રીતે મિક્સ કરી અને ડબ્બાને ઢાંકી અને રાખી દઈએ। આ રીતે ઢાંકી અને 2 દિવસ પછી જુઓ ખાંડ ઓગળવા લાગી છે અને અહીંયા મારી ખાંડ હજી થોડી ઓછી ઓગળી છે। જો તમારી ખાંડ ઝીણી હશે તો એ જલ્દી ઓગળી જશે અને મોટી ખાંડ હશે તો થોડી વાર લાગશે, પરંતુ ખાંડને આપણે ઓગળવા દેવાની છે અને આ રીતે રાખી દો। જુઓ, મેં નીચે ડીશમાં પાણી રાખ્યું છે કારણ કે આપણને ખબર જ છે કે ગળી વસ્તુ હોય એમાં કીડીઓ અને જીવાત જલ્દીથી ચડે છે, તો આપણે પાણી રાખશું એટલે એમાં કીડીઓ નહીં ચડે। હવે મારે 4 દિવસ થઈ ગયા છે અને બધી ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે। હવે આ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે અને જે આમળા છે એ પણ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે। તમે જોશો ને તો ટ્રાન્સપરન્ટ આમળા લાગશે। હવે આ આમળાને આપણે એક આ રીતનો જારો હોય અથવા તો કોઈ પણ તમારી પાસે જારી હોય એના વડે એની જે ચાસણી હતી એને સરસ ગાળી લઈશું અને નીતારી લઈશું। હવે આ નીતરી જાય ત્યાર પછી એને કોઈ પણ આ રીતે બધાની ઘરે હોય છે, આ જે છે રોટલી રાખવાની ડીશ છે, આ રીતે ડીશમાં પાથરી દઈશું અને સરસ રીતે એને ગોઠવી દઈશું। આ રીતે તમે આમનમ છૂટી છૂટી પણ રાખી શકો છો, પરંતુ ગોઠવેલી હશે તો એ એકબીજા સાથે ચીપકશે નહીં અને ચીપકશે નહીં તો આમળાની સ્લાઇસ જલ્દી સુકાશે। એટલા માટે આપણે ગોઠવી લઈએ, બરાબર। આ રીતે મેં ગોઠવી લીધી છે અને ત્યાર પછી એને આપણે 2 થી 3 દિવસ સુધી, જ્યાં સુધી ચીપચીપી ના રહે ત્યાં સુધી આપણે આમળાની સ્લાઇસને તડકામાં સૂકવવાની છે। ફ્રેન્ડ્સ, મારે 3 દિવસ થઈ ગયા છે અને તડકામાં છે એ સરસ રીતે સૂકવાઈ ગઈ છે। અહીંયા સાઈડમાં જુઓ તમે, એટલી તો મારે ખવાઈ ગઈ છે। તો આ એટલી સરસ બને છે ને કે ખાધા વિના મન જ નથી રહેતું। અને જુઓ, જે નીચે ડીશ રાખી હતી ને એમાં પણ થોડી ચાસણી નીકળી ગઈ હતી। હવે સુગર પાવડર આપણે આ રીતે છાંટી દઈશું જેથી સેજ પણ ચીપકતી હોય ને તો એ ચીપકે નહીં, અને સુગર પાવડર નાખી અને આ રીતે બધી
છૂટી પાડી દઈશું અને ત્યાર પછી એને સુગર પાવડરને સરસ રીતે હાથેથી મિક્સ કરી લઈએ. જુઓ એકદમ વ્હાઈટ અને જરા હાથમાં પણ ચીપકશે નહીં એવી સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી જો આ રેસીપી ગમી હોય તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી રેસીપી જોવા માટે. થેન્ક યુ ફોર વોચિંગ. આપણે નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.